આજકાલ સાહેબ ટેટૂની ફેશન બહુ ચાલે. તમે આઈપીએલ જો તો ક્રિકેટર હોય, અહીં અહીંયા લગાડશે, કાન અહીં લગાડશે, અહીં લગાડશે, ઘણા અહીં ગરદન પર લગાડશે. આ ટેટૂમાં શું છે કે અમુક ટાઈમે નીકળી જાય, પણ જૂના જમાનામાં અસલના ટાઈમમાં આને છૂંદણા કહેવાતા હતા. તમે પેલી દીવાર પિક્ચર જુઓ તો લખ્યું મેરા બાપ ચોર, આ છૂંદણું કહેવાય. તરણે તરના મેળામાં એક જણ મેં જોયો હમણાં, આમ છૂંદણું લખાવીને રડતો હતો. એટલે મેં નજીક જઈને કહ્યું, મેં કીધું ભાઈ તું કેમ રડે છે, કેમ આ તને લખાયું તે એટલે દુખાવો થાય છે આમાં? મને કે એવું નથી યાર. મેં કીધું તું લખાયું એના પૈસા નથી? મને કે એવું નથી ભાઈ. તો મેં કહ્યું ભાઈ શું કામ રડે છે તું? મને કે મેં આને કેટરીના લખવાનું કીધું, તું આને કુત્રીના લખી નાખ્યું. ઓહો, મેં કીધું તો વ્યાજબી વાત છે. એક ભાઈ હમણાં સિગરેટ પીતો તો ધુમાડો જ નહીં. એટલે મેં કીધું આ કેવી સિગરેટ છે, ધુમાડો જ નથી? મને કે સીએનજી છે. એ વાંધો નહીં. અને હાસ્યના ઘણા બધા પ્રકાર છે, હ્યુમર, બ્લેક હ્યુમર, સેટાયર, પેરોડી અને વીટ. એમાં વીટ એક એવો પ્રકાર છે સાહેબ કે સમજતા થોડીક વાર લાગે, સમજાઈ જાય પછી બહુ મજા આવે. તમને એક સરસ દાખલો આપી દઉં, વન લાઇનર છે, તરત પકડજો. જૂનાગઢમાં ગિરનારમાં શિવરાત્રિના મેળામાં એક નાગા બાવાનું ખિસ્સું કપાય. તમે સમજદાર છો ને, મારા આગળ કહેવાનું નથી. પણ આ નાગા બાવાની વાત આવી તો મને વચ્ચે વાત યાદ આવી ગઈ. વડોદરામાં મેં હમણાં એક જ્યોતિષને હાથ બતાવ્યો. મેં કહું હમણાં તબિયતમાં સાહેબ ગડબડ છે, પ્રોગ્રામ ઓછા થઈ ગયા છે, તમે એક ઉપાય બતાવો. તમે કહો તો વીટી પહેરો, તમે કહો તો બે ચાર વાર કરો. મને કે નીરવભાઈ એવું કંઈ કરવાની જરૂર નથી, એક કામ કરો, કોઈ નાગા બાવા જો મળે તો એને દર્શન કે એના પગ પકડી લો, બેડો પાર થઈ જાય. એટલે હું વળી દોડાયો હતો. મેં કહ્યું વડોદરામાં મળે? મને કે માર ખાવા છે. નાગા બાવા વડોદરામાં મળે જ નહીં, નાગા બાવા ખરેખર જો તમારું નસીબ હોય તો તમારે જૂનાગઢ ગિરનારમાં જવું પડે, એની તળેટીમાં મળી જાય તો મળી જાય, અને જો તમે દર્શન કરી લો, પકડી લો તો બેરો પાર થઈ જાય. મેં કીધું આ સોલ્યુશન તો આપણે લાવવું જ પડશે. મેં એવું કંઈ નહીં મહારાજ, હું જૂનાગઢ જઉં છું, હું તો ઉપડ્યો જૂનાગઢ, પહોંચ્યો ગિરનારની તળેટીમાં, દામાકુંડમાં એક નાગા બાવાને જોયા. મેં કીધું ખલાસ, આપણું સોલ્યુશન આવી ગયું. દોડીને બાવાને પગે લાગવા ગયો તો હું દોડ્યો તો બાવો આમ દોડ્યો. અમે 3-4 મિનિટ શું દોડ્યા. મેં કીધું બાવાજી ઉભા રહો, ખાલી પગે લાગું છું યાર. મને કે હું નાગો બાવો નથી, દામા કુંડમાં નાવા ગયો તો કોઈ કપડાં લઈ ગયું છે. ઓહો, મેં કીધું ખોટી જગ્યાએ દોડે. એટલે આ વીટનો પ્રકાર છે. હમણાં એક બાપુના આશ્રમમાં ગયો, 4-5 છોકરા રમતા હતા. મેં પૂછ્યું, મેં કીધું આ છોકરા કોના? પેલો મને કે બ્રહ્મચારી બાપુના. એ મેં કીધું વાંધો નહીં, તો કે આજકાલ બાપુએ એવો ત્રાસ કર્યો છે કે ચેનલોમાં બાપુ એવા ચમકે છે અમુકમાં. તો મોર્નિંગ વોક કરવા લોકો બહુ જાય છે. હું આ વાત પર એટલે આવું છું કે હેલ્થ કોન્શિયસ થઈ ગયા લોકો, શિયાળો હોય કે ઉનાળો હોય, ચોમાસામાં ઓછા થાય, પણ 1-1.5 કલાક કે સવારે ચાલીએ તો હેલ્થ બને. હું મારા વાઈફ સાથે લગભગ આવી રીતે 7:30 સાથે નીકળું, અમે કલાક આંટો મારીને આવીએ, મોર્નિંગ વોક થઈ જાય. મારી આગલી લાઈનમાં એક કપલ રહે છે. હવે મને આ લોકોની ખબર નહીં, કંઈક નવા જ રહેવા હશે. તો મેં એને ઊભા રાખીને પૂછ્યું, મેં કહું તમે યાર ચાલવા આવતા હોય તો સરસ, મેં કહું તબિયત બને. મને કે મારે નથી આવ્યું યાર, તમે જાઓ. અરે મેં કહું તબિયત બને યાર, 1 કલાકમાં સવાર ટાઈમ ના કઢાય. મને કે ના આવે યાર, મારા નામની જ માથા પૂછો. એટલે મેં કહું ભલા માણસ, આપણે ચાલવામાં અને નામમાં શું ફરક છે, મેં શું તકલીફ છે, એમાં શું પ્રોબ્લેમ આવે? મને કે એવું નથી યાર, મારી વાત સાંભળો, મારું નામ રામ છે બરાબર, મારી વાઇફનું નામ આશા છે. અમે નીકળીએ એટલે સોસાયટીવાળા બધા બૂમો મારે, આશારામ નીકળ્યા, આશારામ નીકળ્યા, આશારામ નીકળ્યા, આશારામ નીકળ્યા. આમાં ચલાય મને કહું તમે ઘેર જ રહો ભાઈ, તમે રવા દો નીકળ્યો. એટલે આ વીટનો પ્રકાર છે.